કફ માટેનો ઘરેલું ઉપચાર। લસણ ખાવાથી ગળામાં જામેલો કફ દૂર થાય છે। જો નાના બાળકને છાતીમાં કફ ભરાઈ ગયો હોય તો ગાયનું ઘી છાતી પર મસળવાથી કફ દૂર થાય છે। મધમાં કાળા મરીને વાટીને તેનું ચૂર્ણ નાખીને સેવન કરવાથી કફ અને ઉધરસ સાવ મટી જાય છે। દૂધને ગરમ કરીને તેમાં થોડી હળદર નાખીને પીવાથી કફ મટી જાય છે। દાડમનો રસ ગરમ કરીને પીવાથી કફ અને ઉધરસ મટી જાય છે। ડુંગળી શેકીને તેનું ઉપરનું પાંદડું કાઢી નાખીને ત્યારબાદ એક આછા કપડામાં રાખી છાતી પર માલિશ કરવાથી કફ મટી જાય છે। મિત્રો, આ ઉપાય તમને ખૂબ જ લાભ કરશે અને જો તમને પણ લાભ થાય તો આ વિડીયો લાઈક અને શેર કરજો।